નમસ્તે, જય શ્રી કૃષ્ણ. આપણે બીજા સેમેસ્ટરનો 11મો પાઠ અખબારી નોંધ શરૂ કરેલો હતો. એના જે લેખક છે ડૉક્ટર ચંદ્રકાંત મહેતા. આપણે જોયું હતું કે અખબાર એટલે માણસને કંઈક ને કંઈક નવી નવી જાણકારી જાણવાની જિજ્ઞાસા. તો પહેલાંના જમાનામાં અત્યારે તો આટલું સમાચાર પત્રને એટલું બધું મહત્ત્વ નથી અપાતું. હજુ પણ અપાય છે પણ એટલું નહીં, કારણ કે હવે મોબાઈલ ને ઇન્ટરનેટ ને એના પર જ આપણે વધારે પડતી માહિતીઓ જોઈએ છીએ. ને પ્રેસ નોટ એટલે કે જે પત્રકાર કેવી રીતે બની શકાય ને કઈ રીતે એની રચના થઈ તે આપણે જોયું હતું. હવે આપણે એના પછી જોયું હતું કે અખબારમાં આપણે એમ કે આપણો કોઈક પ્રસંગ કે કોઈક સારી ખબર કે ખરાબ ખબર આપણે અખબારમાં છપાવવાના હોય તો કઈ રીતે છપાવી શકાય. તો એના માટે આપણે જોયું હતું તો સમાચાર મોકલનાર વ્યક્તિ કે સંસ્થાનું નામ, સરનામું. એના પછી આપણે જોયું હતું સમાચાર નોંધ પ્રકાશિત કરવાની તારીખ, સમાચાર નોંધ વિભાગનો શક્ય હોય તો ઉલ્લેખ, જે તે સમાચાર વિષયક પુરાવાના કાગળ, મોકલનારની સહી, સાથે મોકલેલ જે તે સમાચારની લેખિત વિગતો એ આપણે જોયું હતું. અને એક આપણે નમૂનો પણ અહીંયા જોયો હતો કે આ રીતે એમ કે આપણે તંત્રીને પત્ર, વિનંતી પત્ર લખવા પડે અને આપણે જે કંઈ એમ કે પેપરમાં કે સમાચાર પત્રમાં એમ કે એટલે કે ન્યૂઝપેપરમાં આપણે છાપવા માટે આપવાને તો કઈ રીતે લખીને તો આ નીચેના જે ભાગ છે તે આપણે સાહિત્યિક જોયું હતું, ઇનામ વિતરણ, વ્યાખ્યાન, ધાર્મિક સમાચાર નોંધમાં સુંદરકાંડ અને ભજન અહીંયા સુધી આપણે જોયું હતું. તો આગળ આપણે જોઈએ કે અવસાન નોંધ. મૃત્યુ નોંધ બેસણું. સ્વ નીતિન કુમાર રમણલાલ પંડ્યાનું બેસણું સવારે 8:30 થી 10:30 40 ગંગામૈયા સોસાયટી, ખોખરા, મહેમદાવાદ. સ્વ શશિકાંત અંબાલાલ રાવળનું બેસણું વારાહી માતાના મંદિર પાસે, ભંડેરી પોળ, કાલુપુર, સાંજે 4 થી 5. સર્વ ધર્મ સભા. રાષ્ટ્રપિતા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે ગજાર ગાંધીજી એટલે કે સર્વ ધર્મ સભા એટલે કે આપણે જોઈએ ને ધર્મને લગતી પણ કંઈક સભા રાખવામાં આવે તો એમ કે સાંજના 6 કલાકે સર્વ ધર્મ સભાનું આયોજન કરવામાં આવેલ છે. હવે વિવિધ સમાચાર એટલે એમાં ઘણા બધા એમ તો બપોરે 2 કલાકે ગુજરાત સ્ત્રી કેળવણી મંડળ સંચાલિત વિવિધ મહિલા કલ્યાણ કેન્દ્ર દ્વારા ગ્રામ વિસ્તાર ફિલ્ડ વર્ક મોહમ્મદપુરા. બપોરે 12:30 મોંઘવારીના વિરોધમાં દેખાવ ધારણા, કલેક્ટર કચેરી, સુભાષ બ્રિજ, અમદાવાદ. વિશેષ તો વધારે પડતી માહિતી આપણે અખબારી નોંધ લખતી વખતે અંગ્રેજીમાં જેને 5 W અને 1 H કહે છે તે યાદ રાખવું જરૂરી છે કે આ અખબારી નોંધ લખતી વખતે અંગ્રેજીમાં 5 W. આ એક સવાલ પરીક્ષામાં વારંવાર પૂછાય પણ છે એટલે ધ્યાનથી જોજો કે 5 W અને 1 H અને એનું શું મતલબ એનો અર્થ શું થાય છે તો જોઈએ. પહેલું શું એટલે વોટ, ક્યાં એટલે વેર, ક્યારે એટલે વેન, શા માટે વાય, કોણ અથવા કોની સાથે બનાવ બન્યો હું, વાવ, કેવી રીતે તો હું. એટલે કે આપણે એમ કે જ્યારે એમ કે કોઈક એમ કે પત્રકાર બનવાના હોય તો આપણે તેને સામે પ્રશ્ન પૂછવો. આપણે કોઈક બનાવ બનેલો હોય તો શું, ક્યાં બન્યો, ક્યારે બન્યો, શા માટે બન્યો, કોની સાથે બનાવ બન્યો અને કેવી રીતે બન્યો. એ એમ કે આપણે એ પ્રશ્નોને મહત્ત્વ આપવું પડે છે. આગળ જોઈએ આપણે અખબારી યાદી પ્રેસ નોટ. સરકારી કે અર્ધ સરકારી તેમજ વિવિધ સંસ્થાઓ અનેક પ્રકારની માહિતી વાચકોની જાણ માટે અખબાર કે સમાચાર પત્રના માધ્યમથી પ્રકાશિત કરવા માટે મોકલે છે. તેને અખબાર યાદી કહેવામાં આવે છે. આવી યાદી કે નોંધો વધારા ઘટાડા સાથે રિપોર્ટ કે સંપાદક મઠાણ આપીને પ્રકાશિત કરે છે. અહીં તેનો નમૂનો આપવામાં આવ્યો છે. આપણે જોઈએ કે સરકારી જે ઓફિસ હોય એમાં ભરતી થવાની હોય એ પણ સમાચારમાં એટલે ન્યૂઝપેપરમાં આપવામાં આવે છે. તો કઈ રીતે શિક્ષકોની ભરતી, ડૉક્ટરોની, સરકારી દવાખાનામાં નર્સની ભરતી આપણે જોઈએ છીએ કે સરકારે આપણે ઘણી બધી એમ કે સરકારને લગતી એમ કે જે નોકરીઓ હોય છે એનું પણ એમ કે ન્યૂઝપેપરમાં જ આપવામાં આવે છે. એનો એક નમૂનો છે કે આર્મીમાં નર્સિંગ આસિસ્ટન્ટની ભરતી. અમદાવાદ ગુરુવાર. આર્મીમાં સોલ્જર ટેકનિકલ નર્સિંગ આસિસ્ટન્ટની જગ્યાઓ ભરવા માટે તારીખ 15મી જૂન 2012ના રોજ અમદાવાદ કોન્ટમેન્ટના હોસ્પિટલ તરફના દરવાજા નંબર 1 પાસેના સ્ટેડિયમ ખાતે ભરેલી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. 17 થી 23 વર્ષની વય ધરાવતા ઉમેદવારો જેણે ધોરણ 12માં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, ઇંગ્લિશ અને બાયોલોજીમાં 40% કે તેથી વધુ માર્ક્સ અને A ગ્રેડ 50% કે તેથી વધુ માર્ક્સ મેળવ્યા હોય
તથા BSc ગ્રેજ્યુએટ ભાગ લઈ શકશે. તેઓને ધોરણ 12ની ઉપરોક્ત ટકાવારીની બાબત લાગુ પડશે નહીં. શારીરિક અને શૈક્ષણિક લાયકાત ઉમેદવારો આ રેલીમાં ભાગ લઈ શકશે. શરૂઆતનો પગાર ધોરણ અંદાજે ₹17,000 જેટલું હોવાનું ગ્રુપ કેપ્ટને એક યાદીમાં જણાવ્યું છે. એટલે કે આ સરકારમાં આપણે જોઈએ ને, સરકારી જે નોકરીઓ હોય એમ કે તેમાં પણ એમ કે આ રીતે એમ કે ભરતી થાય છે, તો એનું પણ એમ કે ન્યૂઝપેપરમાં આપવામાં આવે છે. તો આ રીતે આપણે એમ કે આ અખબારમાં જે આપણે જાણવાની જિજ્ઞાસા હોય તે આપણે પેપર ન્યૂઝ દ્વારા જાણી શકીએ છીએ. તો આપણો પાઠ એ આ હતો. તો હવે આપણે એની જોઈએ તો શબ્દ સમજૂતી, અને એના પછી આપણે જોઈશું શબ્દ સમજૂતી પછી આપણે જોઈએ વિકલ્પો, એક વાક્યના પ્રશ્નો અને પ્રશ્નોત્તરી વિભાગ. અખબારી નોંધ, લેખક છે ડૉક્ટર ચંદ્રકાંત મહેતા. શબ્દ સમજૂતી, એમાં પહેલો શબ્દ છે ઉત્સુક, કશુંક જાણવા કે કશુંક કામ કરવા ઉતાવળા. ઉમળકો, ગમતી વ્યક્તિ કે ગમતા કામ માટે ચહેરા પર થતો હરખ, વહાલ, હેતનો ઉભરો. અદા એટલે ફરજ બજાવી. સંક્ષિપ્ત એટલે ટૂંકું. શ્રદ્ધાંજલિ, શ્રદ્ધાપૂર્વક આપેલી અંજલિ. શીર્ષક એટલે લખાણનું મઠાણું. હવે આપણે જોઈએ વિકલ્પો. અખબાર શબ્દ મૂળ કઈ ભાષાનો છે? તો અરબી ભાષાનો. અંગત કે સંસ્થાલક્ષી સમાચારો અખબારો વિનામૂલ્યે છાપીને પોતાનો સમાજ ધર્મ અદા કરે છે. અખબારી નોંધ પ્રગટ કરવા માટે વિનંતીપત્ર કોને સંબોધીને લખવો પડે છે? તો તંત્રીને. દરરોજ પ્રસિદ્ધ થતા સમાચાર પત્રને શું કહે છે? તો દૈનિક સમાચાર પત્ર. અંગ્રેજીમાં સમાચાર માટે કયો શબ્દ પ્રચલિત છે? તો ન્યૂઝ. આગળ આપણે જોઈએ કે આગળનો સવાલ છે કે તમારા ગામમાં કયા કયા અખબાર આવે છે? તો તમારા ગામમાં જે આવતા હોય તે અહીંયા ટીચરે સવાલ લખ્યો છે કે અમારા ગામમાં આ અખબારો આવે છે: દિવ્ય ભાસ્કર, ગુજરાત સમાચાર, સંદેશ, જનસત્તા, ગુજરાત મિત્ર, ફૂલછાપ અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા વગેરે. અખબારી નોંધ કયા કયા શીર્ષક હેઠળ છપાતી હોય છે? કે અખબારી નોંધ એમ કે કયા કયા શીર્ષક હેઠળ છપાય, એટલે કે કયા કયા એમ કે અંદર અખબારમાં કયા કયા નમૂનાઓ રજૂ કરવામાં આવે છે? તો આપણે જોઈએ તો સાહિત્યિક, ઇનામ વિતરણ, વ્યાખ્યાન, ધાર્મિક સમાચાર નોંધ, અવસાન, મૃત્યુ નોંધ, બેસણું, સર્વધર્મ સભા અને વિવિધ સમાચારો. સમાચાર પ્રકાશિત કરવા વિનંતીપત્ર કોને સંબોધીને લખવો પડે છે? તો સમાચાર પ્રકાશિત કરવા માટે વિનંતીપત્ર તંત્રીને સંબોધીને લખવો પડે છે. આગળ આપણે જોઈએ કે સમાચારો પ્રકાશિત કરવાના વિનંતીપત્રમાં કઈ કઈ વિગતો જરૂરી છે? આપણે પહેલાં જોયું હતું કે કઈ કઈ મુખ્ય બાબતો હોવી જોઈએ. સમાચાર પ્રકાશિત કરવાના વિનંતીપત્ર આપણે જે તંત્રીને લખીએ તેમાં એમ કે કઈ મુખ્ય બાબતો હોવી જોઈએ? તો નીચે પ્રમાણે: સમાચાર મોકલનાર વ્યક્તિ કે સંસ્થાનું નામ અને સરનામું. સમાચાર નોંધ પ્રકાશિત કરવાની તારીખ. સમાચાર નોંધના વિભાગનો શક્ય હોય તો ઉલ્લેખ, કે કયા વિભાગમાં એને પ્રકાશિત કરવાનો છે. સમાચાર વિષયક પુરાવાના કાગળ. સમાચાર મોકલનારની સહી. સમાચારની લેખિત વિગતો. અખબારી નોંધ લખતી વખતે કયા 5W ધ્યાનમાં રાખવા જરૂરી છે? કે અખબારી નોંધ લખતી વખતે કયા આપણે અત્યારે જ જોઈ ગયા, યાદ રાખવાના જોઈએ તો 5: શું, વોટ, ક્યાં, વેર, ક્યારે, વેન, શા માટે, વાય, કોણે, કોની સાથે બનાવ બન્યો, હું. આ જે 5W છે એ ધ્યાન રાખવા, એ પરીક્ષામાં પૂછાય છે અને IMP પણ છે. હવે આપણે આગળ જોઈએ કે આપણી શાળામાં એમ કે વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન પ્રદર્શન એમ કે યોજાતી અખબાર, એમાં આપણો નંબર આવ્યો છે. તો આપણે એમ કે એને અખબારમાં એટલે કે પેપરમાં છાપવા માટે આપવાનું છે. તો કઈ રીતે આપી શકીએ? તો તારીખ 5/1/2020, માન્ય તંત્રીશ્રી, લોકસત્તા દૈનિક, સુખાપુર ચોક, રાજકોટ. સાદર પ્રણામ. આ સાથે મોકલેલ અખબારી નોંધ આપના લોકપ્રિય દૈનિકમાં શહેરના કાર્યક્રમોની કોલમમાં તારીખ 6/1/2020ના રોજ પ્રકાશિત કરી આભારી કરશો જી. આભાર સર. આપનો વિશ્વાસ હોય, અહીંયા તમારું નામ લખી શકો. ક્યાં તો આપણે સ્કૂલમાંથી મોકલ્યો તો પ્રિન્સિપલનું નામ જાય, ક્યાં તો આપણા સ્કૂલનો સિક્કો. હવે બિડાણમાં આપણે જોઈએ કે અખબારી નોંધમાં આપણે શું આપવાના છે? તો AB સ્કૂલ રાજકોટના ઉપક્રમે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન માટે સવારે 9 વાગ્યે જાણીતા ગણિત વિજ્ઞાન વેદ સાહેબના હસ્તે ખુલ્લું
ખુલ્લું મુકાશે. 6 જાન્યુઆરીથી 9 જાન્યુઆરી સુધી સવારના 9થી સાંજના 5 વાગ્યા દરમિયાન પ્રદર્શન ખુલ્લું રહેશે. હવે આપણે વ્યાકરણ વિભાગ જોઈએ. સાચી જોડણી: જિજ્ઞાસા, સિદ્ધિ, સામાજિક, સાંસ્કૃતિક, શ્રદ્ધાંજલિ, શીર્ષક. સમાનાર્થી શબ્દ: સમાચાર તો બાતમી, ખબર. માણસ, માનવી, વ્યક્તિ. નોંધ, ટાંચણ, ટિપ્પણી. લોકપ્રિય, મશહૂર, પ્રખ્યાત. પુરાવો, આધાર, સાબિતી. નિમિત્ત, પ્રયોજન, હેતુ. શબ્દ સમૂહ માટે એક શબ્દ તો વર્તમાન પત્રમાં ફાળવેલી જગ્યા, કટાર, કોલમ. ગ્રંથની હાથથી લખેલી નકલ તો હસ્તપ્રત. મૃત્યુ થયા બાદ મરનારને ત્યાં શોક પ્રદર્શિત કરવા લોકોનું એકઠા થવું, બેસણું. શ્રદ્ધાપૂર્વક આપેલી અંજલિ, શ્રદ્ધાંજલિ. આગળ જોઈએ. સિનેમા દર્શાવતી તાજા સમાચારની ફિલ્મ તો ન્યૂઝ રીલ. દરરોજના સમાચારનો રિપોર્ટ પ્રગટ કરતું અખબાર, ન્યૂઝપેપર. જ્યાં ખબર વેચાતું મળતું હોય તે જગ્યા, ન્યૂઝ સ્ટેન્ડ. અખબારની એજન્સી લઈને અખબાર વેચતો માણસ, ન્યૂઝ એજન્ટ. દરેક ઘરે નિયમિત અખબાર પહોંચાડતી વ્યક્તિ, ન્યૂઝ વેન્ડર. ટીવી સ્ક્રીન ઉપર સમાચાર રજૂ કરતી વ્યક્તિ, ન્યૂઝ રીડર. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો તો ઉમળકો, આનંદ, ઇનામ, વ્યાખ્યાન, પ્રકાશિત. તો પહેલાં આવશે આનંદ, ઇનામ, ઉમળકો, પ્રકાશિત, વ્યાખ્યાન. ટપાલ, ટેલિવિઝન, ઈમેલ, મોબાઈલ, દૂત, અખબાર, કબૂતર. તો એના પછી અખબાર, ઈમેલ, કબૂતર, ટપાલ, ટેલિવિઝન, દૂત અને મોબાઈલ. તો અહીંયા આપણો આ પાઠ પૂરો થાય છે. અસ્તુ.